एलोपैथी, आयुर्वेद एवं योग, SGVP होलिस्टिक हॉस्पिटल। ડૉક્ટર અવિનાશ મારું, હું રાજકોટનો છું અને મારી ઉંમર 73 વર્ષની છે। હું વ્યવસાય હાડકાનો ડૉક્ટર છું, જે છેલ્લા 50 વર્ષથી ઓર્થોપેડિક પ્રેક્ટિસ કરું છું। હું પણ સાંધા બદલાવાનું ઓપરેશન કરું છું, અડધા સાંધા પણ બદલાવું છું। પણ મને પોતાને ડાબા ગોઠણમાં તકલીફ થઈ એટલે મેં 2-4 જગ્યાએ અભિપ્રાય લીધો। ડૉક્ટર મોલાજી છે, ડૉક્ટર હેમંત પંડિત ઇંગ્લેન્ડ છે, અને પછી હું નક્કી કર્યું કે મારે અડધો સાંધો બદલાવવાની જરૂર છે। એટલે મેં કાર્તિકભાઈ શુક્લ, મારા ખાસ મિત્ર છે, એને ફોન કર્યો અને એણે મને બધું સમજાવ્યું, વ્યવસ્થિત રીતે સમજાવ્યું, કેટલી રિકવરી આવશે, શું છે, કેટલો વખત સારું રહેશે, બધું મને સમજાવ્યું। જે પ્રમાણે ચોપડીના લિટરેચરમાં લખ્યું છે એ જ પ્રમાણે બધું મને સમજાવ્યું છે અને એ પ્રમાણે કન્વિન્સ થઈને આ હોસ્પિટલમાં આવ્યો છું। હું દાખલ થયો પરમ દિવસે અને મને દાખલ થવાનો અનુભવ બહુ સારો હતો। કોઈ પણ જાતનું હેઝલ ફ્રી, કોઈ પણ મુશ્કેલી વિના દાખલ થઈ ગયો હતો। ત્યાર પછીની સારવાર અતિ સુંદર હતી। હોસ્પિટલ એકદમ હાઇજેનિક અને ચોખ્ખી છે, માણસો એકદમ પોલાઇટ છે અને માણસો પોતે પોતાનું હાઇજીન પણ સારું રાખે છે અને એ પેશન્ટને પણ એટલા ચોખ્ખા રાખે છે અને પેશન્ટ જોડેનો વ્યવહાર એકદમ માનવતાપૂર્ણ અને દયાવાળો વ્યવહાર છે। અને કોઈ પેશન્ટ એમ ન લાગે કે તમે કે કોઈ જગ્યાએ એવી જગ્યાએ આવ્યા છો કે જ્યાં તમને દુઃખ થાય। તમે દુઃખ ઓછું કરવા માટે જ પ્રયત્ન છે આ હોસ્પિટલનો। અને આ હોસ્પિટલ મારે ના તો એ રીતનો છે કે જોગી સ્વામી જે હોસ્પિટલનું નામથી છે, જોગી સ્વામીનું મેં પોતે ઓપરેશન કર્યું હતું વર્ષો પહેલાં। એટલે જોગી સ્વામી મારા દર્દી કમ ગુરુ થાય અને એમના મોટા સ્વામી ધર્મજીવન દાસજી, એ પણ હું રાજકોટમાં એમની સાથે સંકળાયેલો હતો। એટલે મારે ઘણા બધા વર્ષોનો નાતો છે આ સંસ્થા જોડે। અને માધવપ્રિય દાસજી તો મારા ગુરુ જેવા થાય છે, કનુ ભગત પણ મારા ખાસ ફ્રેન્ડ છે। એટલે અહીંયા આવવાનું એ કારણસર નક્કી કરેલું અને મને આઈ એમ વેરી હેપી વિથ ધ હોસ્પિટલ અને ટ્રીટમેન્ટને બધી બહુ સરસ છે। અને આઈ થિંક કે બીજા પેશન્ટને બધાને એમ આવી જે જરૂર હોય એવાને હું ચોક્કસ રેકમેન્ડ કરીશ કે તમે અહીંયા જાઓ। એટલો બધો ચાર્જ વધુ પડતો નથી કે લૂંટફાટ થાય એવો કે એવો નથી ચાર્જ, રિઝનેબલ જે સર્વિસ આપે છે એવો જ ચાર્જ છે અને વ્યવસ્થિત છે।